So lastly, Lyme disease જશે જોયું હતું, which is caused by tick bite. Tick bites જશે એનાથી ઇન્ફેક્શન જશે સ્પ્રેડ થાય. સ્પાયરોકેટ જશે એ tick bite ની અંદર પ્રેઝન્ટ હોય છે. એને બાઇટના લીધે ઇન્ફેક્શન સ્પ્રેડ થાય. અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ જે છે સમટાઈમ્સ જે ક્લાયન્ટ હોય તો ટિક બાઇટ પ્રેઝન્ટ હોય તો એના લીધે રેશ જે છે એ ટિપિકલ રેશ અપિયર થાય, પર મે બી સમટાઈમ્સ રેશ જે છે અપિયર ના પણ થાય. એના સ્ટેજીસ હતા અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ એન્ડ સ્ટેજીસ ઓફ ડિઝીઝ, ફર્સ્ટ સ્ટેજ, સેકન્ડ સ્ટેજ એન્ડ થર્ડ સ્ટેજ. દેન આફ્ટર ઇન્ટરવેન્શન્સ, કયા ઇન્ટરવેન્શન્સ લેવાના. સેન્ટરલી જે બી ટીક છે એને ટ્વીસર્સનો યુઝ કરી અને રિમૂવ કરવાની. એન્ટીસેપ્ટિક સોલ્યુશન જે છે રિમૂવ કર્યા પછી અપ્લાય કરવાનું હોય સ્કિનની ઉપર. એન્ડ ટીક જે છે એને મે બી ડિસ્પોઝ કરી દો, જે બી ટોયલેટ જે છે એમાં ફ્લશ કરીને. ઓર જે ટીક જે છે એને એક સીલ જારની અંદર પ્લેસ કરીને પીએચસીપી જે છે એમને તમે આપી શકો છો, કે જેનાથી એને ઇન્સ્પેક્ટ કરે અને ડિટરમાઇન કરે કે કયા ટાઈપની ટીક પ્રેઝન્ટ છે. પ્રિવેન્શન જે છે એના માટેનો પ્લાન જોયો તો લાસ્ટલી કે પ્રિવેન્ટિવ મેઝર્સ કયા લેવાના. જે વુડન એરિયા હોય છે એવા એરિયાઝની અંદર ટીક્સ જે છે વધારે જોવા પડે. સો પ્રિવેન્શન પ્લાનિંગ જે છે એમાં ફર્સ્ટલી reduce exposure to ticks as much as possible because this is the best way to prevent Lyme disease. And જે ઇન્સેક્ટ રેપલેન્ટ જે છે એનો યુઝ કરવાનો. દેન આફ્ટર જે ડાર્કર ક્લોથ્સ જે છે એ વેર નહીં કરવાના. લાઇટ કલરના ક્લોથ્સ હોય વેર કરો કે જેનાથી ઇઝીલી તમે ટીક્સ જે છે એને સ્પોટ કરી શકો. વેર લોંગ સ્લીવ ટોપ્સ એન્ડ લોંગ પેન્ટ્સ. એન્ડ જે ચોક્સ જે છે એને પુલ અપ કરી દેવાના પેન્ટ્સ જે છે એની ઉપર. પરમેથ્રિન જે છે અપ્લાય કરો. જે બી કેમ્પિંગ ગિયર્સ છે, ટેન્ટ્સ છે, તો એમાં જે છે પરમેથ્રિન અપ્લાય કરો, જેનાથી ટીક્સ જે છે અગેન્સ્ટમાં પ્રોટેક્શન મળે. એન્ડ ઇફ પોસિબલ હોય તો હેવીલી વુડેડ એરિયાઝ જે છે એમાં નહીં જવાનું, ઓર એવા એરિયાઝ કે જ્યાં થીક અંડરબ્રશ હોય ત્યાં નથી જવાનું. ટ્રેલ્સ હોય તો એમાં સેન્ટરમાં જે છે એ વોકિંગ કરવાનું, સાઇડ્સમાં નહીં. ફાઇન ટીપ ટ્વીઝર્સ જે છે એ સાથે રાખવાના. જો ટીકી જે છે ઇફ એનો બાઇટ થાય તો એને રિમૂવ કરવા માટે ફર્સ્ટલી જે છે ટીક જે છે જે બાઇટ કર્યું હોય તો એ જે એરિયા જે છે ત્યાં ટીકને એનો જે સ્કિન જે ત્યાંથી ક્લોઝલી ટ્વીઝર્સ જે છે એને યુઝ કરીને તમારે જે છે એ હોલ્ડ કરવાનું. દેન આફ્ટર જે છે એને પુલ કરવાનું. સેમ પ્રેશર જે છે રાખીને પુલ કરશો એટલે એ જે અટેચ થયું હશે ટીક્સ જે છે એ રિમૂવ થશે. દેન આફ્ટર જે છે એ એન્ટીસેપ્ટિક સોલ્યુશન જે છે એનાથી એરિયાને ક્લીન કરવાનો. એન્ડ ઇફ પેટ્સ જે છે તમારી સાથે હોય તો પેટ્સની ઉપર ટીક્સ છે કે નહીં જોઈ લો. એન્ડ પેટ્સ જે છે એનાથી ક્લોઝ સ્લીપિંગ જે છે ક્લોઝલી સ્લીપિંગ જે છે એને અવોઇડ કરવાનું. નેક્સ્ટ ઇઝ ઇમ્યુનોડેફિશિયન્સી સિન્ડ્રોમ. એક્વાયર્ડ ઇમ્યુનોડેફિશિયન્સી સિન્ડ્રોમ, એઇડ્સ જેને શોર્ટમાં આપણે કહીએ છીએ. AIDS is a viral disease caused by HIV, which destroys T cells, thereby increasing susceptibility to infection and malignancy. HIV જે છે હ્યુમન ઇમ્યુનોડેફિશિયન્સી વાયરસ જે છે, સો એ વાયરસના લીધે એઇડ્સ થશે, એક્વાયર્ડ ઇમ્યુનોડેફિશિયન્સી સિન્ડ્રોમ. કે જે ટી સેલ્સ હોય છે ઇમ્યુન સિસ્ટમની અંદર, બી સેલ્સ એન્ડ ટી સેલ્સ જે છે ઇમ્પોર્ટન્ટ હોય છે. તો એ જે ટી સેલ્સ જે છે ડિસ્ટ્રોય કરશે. એન્ડ બિકોઝ ઓફ દેટ જે ઇન્ફેક્શન જે છે એનાથી સસેપ્ટિબિલિટી ઇન્ક્રીઝ થશે, એટલે ઇઝીલી જે છે ઇન્ફેક્શન થવાના ચાન્સીસ છે. મેલિગ્નન્સી જે છે એનાથી સસેપ્ટિબિલિટી ઇન્ક્રીઝ થશે બિકોઝ ઓફ ટી સેલ જે છે ડિક્રીઝ થવાના લીધે. The syndrome is manifested clinically by opportunistic infections and unusual neoplasms. Now, syndrome જે છે તેમાં મેનિફેસ્ટેશન કઈ રીતે થાય, સાઇન એન્ડ સિમ્ટમ્સ જે છે ક્યારે ખબર પડે, જ્યારે કોઈ ઓપોર્ચ્યુનિટી ઇન્ફેક્શન હોય, એટલે કે ઇન્ફેક્શનથી સસેપ્ટિબિલિટી ઇન્ક્રીઝ થઈ ગઈ છે એટલા માટે કોઈ બી ઇન્ફેક્શન લાગવાના ચાન્સીસ છે. ટી સેલ ડિસ્ટ્રોય થાય છે એટલે જેટલા બી વાયરસ છે, બેક્ટેરિયાઝ જે છે, તો ઓપોર્ચ્યુનિટી જોશે. એન્ડ જેવું ઇમ્યુન સિસ્ટમ ડાઉન ગઈ એવું જે છે ઇન્ફેક્શન જે છે ક્લાયન્ટમાં જોવા મળશે. તો જેને ઓપોર્ચ્યુનિસ્ટિક ઇન્ફેક્શન કહેવાય. ઓર અનયુઝ્યુઅલ નિયોપ્લાઝમ હોય, મેલિગ્નન્સી જે છે અનયુઝ્યુઅલી કોઈ ન્યૂ સેલ્સ જે છે એ ફોર્મ થવાના સ્ટાર્ટ થઈ ગયા. તો એ જે છે એના લીધે મેનિફેસ્ટેશન જે છે એના બેઝ પરથી ખબર પડે કે કોઈ ઓપોર્ચ્યુનિટી ઇન્ફેક્શન હોય, અનયુઝ્યુઅલ નિયોપ્લાઝમ હોય. AIDS is considered a chronic illness. The disease has a long incubation period, sometimes 10 years or longer. ડિઝીઝ જે છે જે એઇડ્સ જે છે એનો ઇન્ક્યુબેશન પીરિયડ લોંગ ટાઈમ સુધી હોય છે.
કે સમટાઈમ્સ 10 years લાગે ઓર એનાથી વધારે ટાઈમ પણ લાગે ઇન્ક્યુબેશન પીરિયડ જે છે એને કમ્પ્લીટ થતા. મેનિફેસ્ટેશન્સ મે નોટ અપિયર અન્ટિલ લેટ ઇન ધ ઇન્ફેક્શન. સ્ટાર્ટિંગનો ઇનિશિયલ ફેઝ હોય, ઇનિશિયલ સ્ટેજ હોય, મેનિફેસ્ટેશન્સ જે છે એ અપિયર નહીં થાય, એટલે કે સાઇન એન્ડ સિમ્ટમ્સ જોવાની મળે જ્યાં સુધી લેટ સ્ટેજ ના હોય ઇન્ફેક્શનનો ત્યાં સુધીમાં. સો એક્વાયર્ડ ઇમ્યુનોડેફિશિયન્સી સિન્ડ્રોમ એઇઝ AIDS જે છે viral disease છે caused by HIV which destroys T cell thereby increasing susceptibility to infection and malignancy. Manifestations જે છે એમાં opportunistic infections હશે, neoplasm જે છે unusually form થયા હશે. Manifestations usually જે છે late infection હોય ત્યાં સુધી appear નથી થતા and એનો incubation period જે છે એ 10 years હોય or એનાથી વધારે ટાઈમ પણ લાગી શકે છે. નેક્સ્ટ ઇઝ HIV જે છે તો એની લાઈફ સાયકલ કઈ છે? લાઈફ સાયકલ મીન્સ કે જે વાયરસ જે છે કઈ રીતે એનું આખું એક સાયકલ હોય છે કે ઇન્ફેક્શન જે છે સ્પ્રેડ થાય ઓર વાયરસ જે છે સ્પ્રેડ થાય. સો HIV લાઈફ સાયકલ ફર્સ્ટ ઇઝ અટેચમેન્ટ એન્ડ ફ્યુઝન. જે વિરિયન જે છે જે HIV વાયરસ જે છે તો આ વાયરસ જે છે એ જે સેલ જે છે એની સાથે ફર્સ્ટ સ્ટેપમાં અટેચ થશે એન્ડ ફ્યુઝન થશે. આ રીતે પહેલા જે છે આખો જે વાયરસ હતો એન્ડ સેલ હતો, નાવ એ જે વાયરસ જે છે આની સાથે અટેચ થયું એન્ડ ફ્યુઝ થયું, બંને જે છે એને વચ્ચે ફ્યુઝન થયું. સેકન્ડ સ્ટેપ ઇઝ ઇન્જેક્શન ઓફ કોર. નાવ જે ઇન મિડલ ઓફ વિરિયોન જે કોર જે છે તો સેકન્ડ સ્ટેપમાં એક કોર જે છે એનું ઇન્જેક્શન થશે સેલ જે છે એમાં, જે નોર્મલ હ્યુમન સેલ જે છે એમાં જે વિરિયન જે છે એમાંથી ઇન્જેક્શન થશે કોર જે છે એનું. દેન આફ્ટર એ કોર જે છે એની સરાઉન્ડિંગમાં જે કોટ હોય છે એ રિમૂવ થશે. સો થર્ડ સ્ટેપ ઇઝ અનકોટિંગ એન્ડ કન્વર્ઝન ટુ DNA. જે અનકોટિંગ થશે એટલે પછી DNA નું કન્વર્ઝન થશે એન્ડ સર્ક્યુલર DNA જે છે એમાં ફોર્મ થશે. જે આ રીતે તમને અહીંયા આગળ DNA દેખાય છે, એનું કન્વર્ઝન થઈને સર્ક્યુલર ફોર્મમાં DNA જે છે ફોર્મ થશે. સર્ક્યુલર ફોર્મમાં જે DNA ફોર્મ જે બિલ્ડ થયો છે, નાઉ નેક્સ્ટ જે છે એન્ટર થશે ન્યુક્લિયસમાં. સો સિક્સ્થ સ્ટેપ ઇઝ એન્ટ્રન્સ ઇન્ટુ ન્યુક્લિયસ. ન્યુક્લિયસમાં જે છે એન્ટર થયો. દેન સેવન્થ જે સ્ટેપ જે છે સર્ક્યુલર ફોર્મમાં DNA જે છે એ બિલ્ડ થઈ ગયો હતો. નાઉ સર્ક્યુલરમાંથી ફરીથી જે પહેલા જેવો ફોર્મ હતો એની અંદર જે છે ઇન્ટિગ્રેશન થશે. ઇન્ટિગ્રેશન થયા પછી ટ્રાન્સક્રિપ્શન થશે. ટ્રાન્સક્રિપ્શન પછી ટ્રાન્સલેશન થશે. નેક્સ્ટ સ્ટેપ ઇઝ 9th સ્ટેપ ટ્રાન્સલેશન. એન્ડ આફ્ટર ટ્રાન્સલેશન પ્રોટીન મોડિફિકેશન જે છે થશે. સેલ્સ જે છે એમાં જે ટોટલી જેટલી બી લાઈફ સાયકલ જે છે એ સેલની અંદર બિલ્ડ થાય છે. સો પ્રોસેસ આખી સેલમાં થાય છે. પ્રોટીન મોડિફિકેશન જે છે એના પછી નેક્સ્ટ સ્ટેપ ઇઝ એસેમ્બલી ઓફ કોર. નાવ જે કોર જે છે જેનું અનકોટિંગ થયું હતું એ કોર જે છે એસેમ્બલ થશે, એટલે એકબીજાની સાથે જે છે ફરી પાછા ભેગા થઈ જશે એનું એન્ડ કોર જે છે એ ફોર્મ થશે, એસેમ્બલી ઓફ કોર. એન્ડ લાસ્ટલી ઇઝ બર્ડિંગ, કે જે ફોર્મ થયું હતું, જે ફ્યુઝન થયું હતું, નાવ સેમ જે છે વિરિયન જે છે ત્યાંથી રિમૂવ થઈને પછી અનધર સાયકલની અંદર એન્ટર થશે. સો લાઈફ સાયકલ ઓફ HIV વાયરસ જે છે હ્યુમન ઇમ્યુનોડેફિશિયન્સી વાયરસ, ફર્સ્ટ ઇઝ અટેચમેન્ટ એન્ડ ફ્યુઝન, દેન આફ્ટર ઇન્જેક્શન ઓફ કોર, then uncoating, then after fourth step is conversion to DNA. Uncoating થયા પછી DNA નું conversion થશે. Then after it forms circular DNA and then circular DNA enters the nucleus, integration, then transcription, translation of the DNA and lastly protein modification. Protein modification perform થયા પછી જે બી કોડ જશે assemble થશે. So assembly of code and then after cutting. સો નેક્સ્ટ સાયકલની અંદર જે સેમ વિરિયન એન્ટર થશે. ઇન્ટરવેન્શન્સ કયા લેવાના? જે લાઈફ સાયકલ જશે તો તમે એને કઈ રીતે બ્લોક કરી શકો છો ઓર કઈ રીતે એને સ્ટોપ કરી શકો છો. સો ઇન્ટરવેન્શન્સ ફર્સ્ટ ઇઝ બ્લોક બાઇન્ડિંગ એન્ડ એન્ટ્રન્સ. જે ફર્સ્ટ જશે જ્યાં ફ્યુઝન એન્ડ અટેચમેન્ટ થાય છે એ જ સ્ટેપની અંદર જે છે તમે એ જ સ્ટેપમાં તમે એને બ્લોક કરી શકો છો એન્ડ એન્ટ્રન્સ જે છે એનું બી બ્લોક કરો, પ્લસ બાઇન્ડિંગ જે છે જે અટેચમેન્ટ થાય છે એને બી બ્લોક કરો, તો લાઈફ સાયકલ જે છે ત્યાં સ્ટોપ થઈ જશે. સેકન્ડ ઇઝ ઇનહિબિટ અનકોટિંગ. ઓકે, નાવ વાયરસ જે છે એન્ટર તો થઈ ગયો સેલ જે છે એમાં, બટ જે અનકોટિંગ થાય છે તો એનું ઇનિબિશન કરવું ઇમ્પોર્ટન્ટ છે. તો અહીંયા જે ઇન્ટરવેન્શન જે છે એમાં મે બી તમે અનકોટિંગ જે છે એને ઇનહિબિટ કરી શકો છો. ઇનહિબિટ રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેસ, જે અહીંયા આગળ સ્ટેપ છે કે જ્યાં DNA કન્વર્ઝન થાય છે
ત્યાં તમે રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ જે છે એને ઇન્હિબિટ કરી શકો છો. એન્ડ જે ન્યુક્લિયસની અંદર એન્ટર થાય છે એન્ડ ટ્રાન્સક્રિપ્શન થાય છે, તો જે ઇન્ટિગ્રેટ થાય છે એના પહેલાની જે પ્રોસેસ ઇન્ટિગ્રેટ છે એને ઇન્હિબિટ કરી શકો છો. દેન આફ્ટર બ્લોક ટ્રાન્સક્રિપ્શન, બ્લોક ટ્રાન્સલેશન, ઇન્હિબિટ પ્રોટીએઝ, પ્રોટીન મોડિફિકેશન થાય છે તો એને ઇન્હિબિશન કરી શકો છો લાઈફ સાયકલ જે છે એમાં. ઇન્હિબિટ એસેમ્બલી, જે કોર એસેમ્બલ થાય છે એને ઇન્હિબિટ કરો. લાસ્ટલી ઇન્હિબિટ બર્ડિંગ, ઇટ મીન્સ કે સેલ જે છે એમાંથી પછી જે અલગ પડે છે, જે રિમૂવ થાય છે આખું જે વિડીયોની અંદર થયો હતો તો એ બર્ડિંગ જે છે એને બી ઇન્હિબિટ કરી શકો છો. ઇટ મીન્સ કે લાઈફ સાયકલ જે છે જેટલા બી સ્ટેપ જે છે બધા સ્ટેપની અંદર ઇન્ટરવેન્શન લઈને તમે કોઈની કોઈ જગ્યાએ ઇન્હિબિશન ઓર બ્લોક કરી શકો છો કે જે લાઈફ સાયકલ જે છે એની પ્રોસેસ જે છે એને સ્ટોપ કરી શકાય. ટેસ્ટ યુઝ ટુ ઇવાલ્યુએટ પ્રોગ્રેશન ઓફ HIV ઇન્ફેક્શન. HIV ઇન્ફેક્શન જે છે તો એનું પ્રોગ્રેશન ઇવાલ્યુએટ કરવું હોય, ઇટ મીન્સ કે કેટલો ડિઝીઝ પ્રોગ્રેસ થયો છે ઇફ એ ચેક કરવું હોય તો એના માટે કયા ટેસ્ટ યુઝ થાય છે. ફર્સ્ટ ઇઝ કમ્પ્લીટ બ્લડ સેલ કાઉન્ટ, WBC કાઉન્ટ નોર્મલ ટુ ડિક્રીઝ. WBC કાઉન્ટ જે છે ચેક કરવામાં આવે, CBC જે છે એમાં WBC જે છે એ મે બી નોર્મલ ઓર ડિક્રીઝ હશે. લિમ્ફોપેનિયા, less than 30% of normal number of WBCs. Thrombocytopenia, decreased platelet count, જે નોર્મલ નંબર ઓફ WBC જે છે એના 30% કરતા ઓછું જે છે લિમ્ફોપેનિયા થશે. ઇટ મીન્સ કે WBC કાઉન્ટ જે છે એ નોર્મલ નંબર કરતા ડિક્રીઝ થશે. એન્ડ થ્રોમ્બોસાઇટોપેનિયા, ડિક્રીઝ પ્લેટલેટ કાઉન્ટ, જે CBC કાઉન્ટ જે છે ચેક કરશો તમે તો એની અંદર WBC, લિમ્ફોપેનિયા એન્ડ થ્રોમ્બોસાઇટોપેનિયા ચેક કરવામાં આવે. then lymphocyte screening, લિમ્ફોસાઇટ્સ હશે એની સ્ક્રીનિંગ પરફોર્મ કરવામાં આવે, જેમાં CD4+ એન્ડ CD8 પ્લસ કાઉન્ટ જે છે ચેક કરવામાં આવે, પ્લસ એનો રેશિયો જે છે આઈડેન્ટિફાઈ કરવામાં આવે. જે ડાયગ્નોસિસ જે છે એમાં જોયું હતું કે CD4+ કાઉન્ટ જે છે જે ટી સેલ્સ હોય છે, CD8+ ટી સેલ્સ હોય છે, એનો રેશિયો કેટલો હોવો જોઈએ તો CD4+ એન્ડ CD8+ જે છે એનો રેશિયો 2:1 નો રેશિયો હોવો જોઈએ. તો જે 2:1 નો રેશિયો જે છે લિમ્ફોસાઇટ સ્ક્રીનિંગની અંદર ઇફ ડિઝીઝ પ્રોગ્રેસ થશે તો 2:1 નો રેશિયો ડિક્રીઝ થશે. CD4+ હેલ્પર લિમ્ફોસાઇટ્સ ડિક્રીઝ, CD4+ ટી સેલ્સ જે છે ડિક્રીઝ થશે, CD8+ લિમ્ફોસાઇટ્સ ઇન્ક્રીઝ થશે. ક્વોન્ટિટેટિવ ઇમ્યુનોગ્લોબ્યુલિન નેક્સ્ટ ટેસ્ટ જે છે એમાં IgG લેવલ ઇન્ક્રીઝ થશે એન્ડ IgA લેવલ ફ્રિકવન્ટલી ઇન્ક્રીઝ થશે. જેટલા બી ક્વોન્ટિટેટિવ ઇમ્યુનોગ્લોબ્યુલિન જે છે એમાં IgG, ઇમ્યુનોગ્લોબ્યુલિન G, ઇમ્યુનોગ્લોબ્યુલિન A ના લેવલ જે છે ઇન્ક્રીઝ થશે. કેમેસ્ટ્રી પેનલ લેક્ટેટ ડિહાઇડ્રોજનસ લેવલ ઇન્ક્રીઝ ઓલ ફ્રેક્શન્સ, જેટલા બી ફ્રેક્શન્સ હોય છે એમાં જે લેક્ટિક ડિહાઇડ્રોજનસ છે એનું લેવલ ઇન્ક્રીઝ થશે. સીરમ આલ્બ્યુમિન લેવલ ડિક્રીઝ, પ્રોટીન જે છે એનું લેવલ બ્લડની અંદર સીરમ જે છે એમાં ડિક્રીઝ થશે, આલ્બ્યુમિન લેવલ ડિક્રીઝ થશે. ટોટલ પ્રોટીન ઇન્ક્રીઝ, ટોટલ પ્રોટીન જે છે ઇન્ક્રીઝ થશે, સીરમ આલ્બ્યુમિન લેવલ ડિક્રીઝ થશે. કોલેસ્ટ્રોલ લેવલ ડિક્રીઝ, AST એન્ડ ALT લેવલ એલિવેટેડ. જે લીવર ફંક્શન તો છે એના માટે આપણે AST એન્ડ ALT ચેક કરીએ છીએ તો ALT એન્ડ AST જે છે એનું લેવલ એલિવેશન થશે એ લેવલમાં. હિપેટાઇટિસ B સરફેસ એન્ટીજન ટેસ્ટિંગ પરફોર્મ કરવામાં આવે ટુ ડિટેક્ટ ધ પ્રેઝન્સ ઓફ હિપેટાઇટિસ B બીકોઝ HIV ઇન્ફેક્શન જે છે એના લીધે ઇમ્યુનોડેફિશિયન્સી થશે. ઇમ્યુનોડેફિશિયન્સીના લીધે બીજા કેટલા જે ડિસઓર્ડર્સ છે ઓર ડિઝીઝ કન્ડિશન જે છે ઇન્ફેક્શન થવાના ચાન્સીસ છે. એમાં મોસ્ટલી હેપેટાઇટિસ B જે છે એનો ટેસ્ટ પરફોર્મ કરવામાં આવે છે, હેપેટાઇટિસ B સરફેસ એન્ટીજન ટેસ્ટિંગ ટુ ડિટેક્ટ ધ પ્રેઝન્સ ઓફ હેપેટાઇટિસ B. બ્લડ કલ્ચર્સ ટુ ડિટેક્ટ સેપ્ટિસેમિયા. ઇમ્યુનોડેફિશિયન્સી હશે તો સેપ્ટિસેમિયા થવાના ચાન્સીસ છે, સેપ્ટિક ઇન્ફેક્શન જે છે થશે. સેપ્ટિસેમિયા જે છે એને ડિટેક્ટ કરવા માટે બ્લડ કલ્ચર પરફોર્મ કરવામાં આવશે. ચેસ્ટ રેડિયોગ્રાફી ટુ ડિટેક્ટ ન્યુમોસાઇસિસ્ટિસ, જીરોવેસી ઇન્ફેક્શન or tuberculosis. Viral load testing directly measures the actual amount of HIV viral RNA particles present in 1 ml of blood. વાયરલ લોડ ટેસ્ટિંગ જે છે ડાયરેક્ટલી કેટલા અમાઉન્ટમાં HIV વાયરલ RNA પાર્ટિકલ્સ પ્રેઝન્ટ છે 1 ml ઓફ બ્લડની અંદર એ ડાયરેક્ટલી તમે મેઝર કરી શકો વાયરલ લોડ ટેસ્ટિંગ જે છે એના થ્રુ. and is used to measure therapy effectiveness. The higher the viral load, the greater the risk for transmission.
જે થેરાપી પ્રોવાઈડ કરવામાં આવે છે HIV એઇડ્સ માટેની થેરાપી. સો જે એન્ટીરિટ્રોવાયરલ થેરાપી થશે એની ઇફેક્ટિવનેસ જશે ચેક કરવા માટે વાયરલ લોડ ટેસ્ટિંગ પરફોર્મ કરવામાં આવે. જેટલો વધારે વાયરલ લોડ જશે હાઈ હશે એટલા ગ્રેટર રિસ્ક થશે ટ્રાન્સમિશનના. ઇટ મીન્સ કે એટલા જલ્દી જશે ઇન્ફેક્શન ટ્રાન્સમિશન થઈ શકે છે. સો ટેસ્ટ કયા યુઝ થાય છે ઇવાલ્યુએશનની અંદર? ટેસ્ટ યુઝ ટુ ઇવાલ્યુએટ પ્રોગ્રેશન ઓફ HIV ઇન્ફેક્શન, CBC, કમ્પ્લીટ બ્લડ સેલ કાઉન્ટ, લિમ્ફોસાઇટ સ્ક્રીન, ક્વોન્ટિટેટિવ ઇમ્યુનોગ્લોબ્યુલિન, કેમિસ્ટ્રી પેનલ, હેપેટાઇટિસ B સરફેસ એન્ટીજન ટેસ્ટિંગ, બ્લડ કલ્ચર્સ, ચેસ્ટ રેડિયોગ્રાફી, વાયરલ લોડ ટેસ્ટિંગ. Now next is diagnostic criteria for acquired immunodeficiency syndrome. એઇડ્સ છે તો એના માટે કયા ડાયગ્નોસિસના ક્રાઇટેરિયા છે ઓર કયા ટેસ્ટ જે છે યુઝ કરવામાં આવે છે ડાયગ્નોસ્ટિક ટેસ્ટ જે છે એમાં? First is CD4 plus T cell count drops below 200 cells per liter. CD4 plus T cell count છે તો એ જે છે એ ડિક્રીઝ થઈ જશે. નોર્મલ જશે 500 જશે એનાથી અપ હોવું જોઈએ, બટ બિલો 200 cells per liter હશે. ઇટ મીન્સ કે CD4 પ્લસ જે છે ડાઉન છે. સો એઇડ્સ જે છે એના માટે જે ડાયગ્નોસ્ટિક ક્રાઇટેરિયા જે છે, એઇડ્સ તમે ક્યારે કહી શકો કે HIV ઇન્ફેક્શન તો પ્રેઝન્ટ છે બટ એઇડ્સ એને ક્યારે કહેવાય કે HIV ઇન્ફેક્શન થયા પછી ડિઝીઝ પ્રોગ્રેસ થાય દેન આફ્ટર એક્વાયર્ડ ઇમ્યુનોડેફિશિયન્સી સિન્ડ્રોમ હોય તો એને ક્યારે કહી શકાય કે એના ક્રાઇટેરિયા કયા છે કે જ્યારે તમે એને એઇડ્સ કહી શકો? ફર્સ્ટલી CD4 પ્લસ T સેલ કાઉન્ટ જે છે એ 200 સેલ્સ કરતા ડાઉન થવા જોઈએ. પ્રેઝન્સ ઓફ અ ફંગલ, વાયરલ, પ્રોટોઝોઅલ or bacterial infection, candidiasis or bronchi, trachea, lungs or esophagus, pneumocystis jirovecii pneumonia, disseminated or extrapulmonary coccidiomycosis, disseminated or extrapulmonary, histoplasmosis, cytomegalovirus, herpes simplex, nocardiosis, progressive multifocal leukoencephalopathy, toxoplasmosis, mycobacterium tuberculosis, recurrent pneumonia, recurrent salmonella, septicemia and varicella zoster virus. કોઈ બી ફંગલ ઇન્ફેક્શન હોય, વાયરલ ઇન્ફેક્શન, પ્રોટોઝોઅલ ઓર બેક્ટેરિયલ ઇન્ફેક્શન પ્રેઝન્ટ હોય તો એ વખતે જશે એ એઇડ્સના ક્રાઇટેરિયામાં જશે એડ થશે કે જ્યારે બી ફંગલ ઇન્ફેક્શન કોઈ પ્રેઝન્ટ હોય. બિકોઝ જે ઇમ્યુનોડેફિશિયન્સી છે તો એના લીધે એ ઓપોર્ચ્યુનિસ્ટિક ઇન્ફેક્શન થવાના ચાન્સીસ છે. એમાં ફંગલ ઇન્ફેક્શન, વાયરલ ઇન્ફેક્શન, પ્રોટોઝોઅલ ઓર બેક્ટેરિયલ ઇન્ફેક્શન અને જેટલા બી ઇન્ફેક્શન્સ કયા, જેટલા બી ડિઝીઝ કન્ડિશન કયા, ફોર એક્ઝામ્પલ હર્પીસ સિમ્પ્લેક્સ છે, સાઇટોમેગાલો વાયરસ છે और टॉक्सोप्लाज्मोसिस, ट्यूबरक्युलोसिस और न्यूमोनिया છે, વેરિસેલા ઝોસ્ટર વાયરસ ઇન્ફેક્શન હોય તો જે કોઈ બી ઇન્ફેક્શન પ્રેઝન્ટ હોય તો એ ક્રાઇટેરિયાની અંદર એડ ઓન થશે. પ્રેઝન્સ ઓફ એન ઓપોર્ચ્યુનિસ્ટિક કેન્સર, ઇન્વેઝિવ સર્વાઇકલ કેન્સર, કેપોસિસ સાર્કોમા, બર્કિટ્સ લિમ્ફોમા, હોટસ્કિન્સ લિમ્ફોમા, ઇમ્યુનોબ્લાસ્ટિક લિમ્ફોમા, non-Hodgkin's lymphoma, primary lymphoma of the brain. Now જે એઇડ્સ છે એમાં જે ઇન્ફેક્શન થશે તો એના લીધે જે બી ઇન્ફેક્શન જે છે એની સસેપ્ટિબિલિટી ઇન્ક્રીઝ થઈ જશે સિન્ડ્રોમના લીધે, પ્લસ મેલિગ્નન્સી જે છે એ બી ઇન્ક્રીઝ થાય છે. સો એટલા માટે જે ક્રાઇટેરિયા છે કે કયા ક્રાઇટેરિયાના બેઝ પર આપણે ક્લાયન્ટની અંદર એઇડ્સ પ્રેઝન્ટ છે એવું કહી શકીએ. ફર્સ્ટ ઇઝ CD4 plus T cell count drops below 200 cells per liter. Then second is opportunistic infection. It means the presence of fungal, viral, protozoal or bacterial infection. And third is presence of an opportunistic cancer. જે neoplasm થશે. It means કે malignancy જશે થાય છે એમાં કોઈ બી કેન્સર હોય, ઇન્વેઝિવ સર્વાઇકલ કેન્સર, કેપોસિસ સાર્કોમા, લિમ્ફોમા, હોજકિન્સ લિમ્ફોમા, નોન હોજકિન્સ લિમ્ફોમા, immunoblastic lymphoma, primary lymphoma of brain. Next is wasting syndrome. 10% or more of idle body mass. The wasting syndrome હશે તો જે 10% of બોડી માસ છે ઓર એના કરતા વધારે બોડી માસ થશે, આઇડલ બોડી માસ એનો લોસ થશે. એઇડ્સ ડિમેન્શિયા કોમ્પ્લેક્સ, જે એઇડ્સ જે છે બીકોઝ ઓફ એઇડ્સ જે ડિમેન્શિયા કોમ્પ્લેક્સ થાય, જે ડિમેન્શિયા થશે ઇફ એ પ્રેઝન્ટ હોય તો આ બધા ડાયગ્નોસ્ટિક ક્રાઇટેરિયા છે કે જેના બેઝ પરથી તમે કહી શકો કે ક્લાયન્ટની અંદર એઇડ્સ પ્રેઝન્ટ છે. CD4 plus T cell count
ડ્રોપ થશે. ધેન પ્રેઝન્સ ઓફ એની ઓપોર્ચ્યુનિસ્ટિક ઇન્ફેક્શન, પ્રેઝન્સ ઓફ ઓપોર્ચ્યુનિસ્ટિક કેન્સર, વિસ્ટિંગ સિન્ડ્રોમ, એડ્સ, ડિમેન્શિયા, કોમ્પ્લેક્સ. નેક્સ્ટ ઇઝ હાઈ રિસ્ક ગ્રુપ્સ. હાઈ રિસ્ક ગ્રુપ કયા કયા છે કે જેમાં એડ્સ હશે એ થવાના ચાન્સીસ છે. હાઈ રિસ્ક સેક્સ્યુઅલ બિહેવિયર્સ, અનપ્રોટેક્ટેડ સેક્સ, heterosexual or homosexual contact with high risk individual. હાઈ રિસ્ક ગ્રુપ્સ કયા કયા છે કે જેમાં સેક્સ્યુઅલ બિહેવિયર્સ હાઈ રિસ્ક હોય ઓર અનપ્રોટેક્ટેડ સેક્સ જે છે એ પરફોર્મ કરતા હોય, હિટ્રોસેક્સ્યુઅલ હોમોસેક્સ્યુઅલ કોન્ટેક્ટ હોય વિથ હાઈ રિસ્ક ઇન્ડિવિજ્યુઅલ કે જેવા ઓલરેડી જે પર્સનની અંદર હાઈ રિસ્ક છે એવા પર્સનની અંદર સેક્સ્યુઅલ કોન્ટેક્ટમાં આવશે. મે બી હોમોસેક્સ્યુઅલ કોન્ટેક્ટ હોય, હિટ્રોસેક્સ્યુઅલ કોન્ટેક્ટ હોય. ઇન્ટ્રાવેનસ ડ્રગ અબ્યુઝર્સ જે આઈવી ડ્રગ્સ યુઝ કરતા હોય છે કે જે ડ્રગ્સ જે છે એને ઇન્જેક્શન એડમિનિસ્ટ્રેશન કરતા હોય, સેમ નીડલ યુઝ કરી હોય, તો એના લીધે જે છે એ હાઈ રિસ્ક ગ્રુપની અંદર ઇન્વોલ્વ થશે. ઇન્ટ્રાવેનસ ડ્રગ અબ્યુઝર્સ, પર્સન્સ રિસીવિંગ બ્લડ પ્રોડક્ટ્સ, હેલ્થકેર વર્કર્સ એન્ડ બેબીઝ બોર્ન ટુ ઇન્ફેક્ટેડ પર્સન. એચઆઈવી ઇન્ફેક્ટેડ પર્સન હશે એનાથી જે બેબીઝ બોર્ન થયા હશે તો એના લીધે જશે એ લોકો હાઈ રિસ્ક ગ્રુપની અંદર એડ ઓન થશે. હાઈ રિસ્ક સેક્સ્યુઅલ બિહેવિયર વાળા જે છે પર્સન હશે એમાં હશે. ધેન હિટ્રોસેક્સ્યુઅલ હોમોસેક્સ્યુઅલ કોન્ટેક્ટ વિથ હાઈ રિસ્ક ઇન્ડિવિજ્યુઅલ્સ, intravenous drug abusers, persons receiving blood products, healthcare workers, babies born to infected persons are high risk groups. Assessment findings, if AIDS present હશે so કયા કયા સાઇન એન્ડ સિમ્ટમ્સ હશે, assessment findings છે એમાં શું હશે? ફર્સ્ટ ઇઝ મલેઝ, ફીવર, એનોરેક્સિયા, વેટ લોસ, ઇન્ફ્લુએન્ઝા લાઇક સિમ્ટમ્સ. જો ફ્લૂમાં સિમ્ટમ્સ હોય છે ઇન્ફ્લુએન્ઝાની અંદર સેમ સિમ્ટમ્સ જે છે પ્રેઝન્ટ હશે. મલેઝ, ફીવર, એનોરેક્સિયા એન્ડ વેટ લોસ. લિમ્ફ એડિનોપેથી ફોર એટલીસ્ટ 3 months. જે લિમ્ફ એડિનોપેથી છે જે એડિનોઇડ્સ હોય છે જે લિમ્ફ નોડ્સ છે એમાં ઇન્વોલ્વ થશે. લિમ્ફ એડિનોપેથી ફોર એટલીસ્ટ 3 months હશે. લ્યુકોપેનિયા, ડબ્લ્યુબીસી કાઉન્ટ ડિક્રીઝ થશે. ડાયરિયા, ફટીગ, નાઇટ સ્વેટ્સ, જનરલ કન્ડિશન ઓફ ધ સ્કિન. એક્ટિવિટી ટોલરન્સ જે છે એ અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સની અંદર ઓર અસેસમેન્ટની અંદર ચેક કરવામાં આવે એક્ટિવિટી ટોલરન્સ કેટલું છે. ન્યુરોલોજીકલ સ્ટેટસ જે છે એ ચેક કરવામાં આવશે. પ્રેઝન્સ ઓફ ઓપોર્ચ્યુનિટીઝ ઇન્ફેક્શન, ન્યુટ્રિશન એન્ડ ફૂડ ઇન્ટેક. પ્રોટોઝોઅન ઇન્ફેક્શન્સ, pneumocystis, જીરોએસી ન્યુમોનિયા, a major source of mortality. મોર્ટાલિટી જે છે એનું મેજર સોર્સ હશે જે એડ્સ વાળા ક્લાયન્ટ જે છે એમાં જે પ્રોટોઝોઅન ઇન્ફેક્શન થાય, જે ન્યુમોસિસ્ટિસ જીરોએસી ન્યુમોનિયા જે છે એના લીધે મોર્ટાલિટી રેટ હાઈ થઈ જશે. નિયોપ્લાઝમ, કેપોસિસ સાર્કોમા, manifested as purplish red lesions of internal organs and skin. B-cell non-Hodgkin's lymphoma and cervical cancer. ફંગલ ઇન્ફેક્શન્સ, કેન્ડિડિયાસિસ, હિસ્ટોપ્લાઝમોસિસ. ફંગલ જેટલા બી ઓપોઝિટ ઇન્ફેક્શન હશે પ્રેઝન્ટ છે કે નહીં ચેક કરવામાં આવે. એમાં પ્રોટોઝોન ઇન્ફેક્શન હોય એમાં મેઇનલી જે છે જે જીરોવેસી ન્યુમોનિયા પ્રેઝન્ટ છે કે નહીં ચેક કરવાનું. ઇન નિયોપ્લાઝમ્સ, કેપોસિસ સાર્કોમા ઓર બી સેલ નોન હોજકિન્સ લિમ્ફોમા, સર્વાઇકલ કેન્સર જે છે એના સાઇન એન્ડ સિમ્ટમ્સ પ્રેઝન્ટ છે કે નહીં ચેક કરવામાં. દેન ફંગલ ઇન્ફેક્શન્સ, in fungal infection, candidiasis or histoplasmosis છે કે નહીં એ અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સની અંદર ચેક કરવામાં આવે. વાયરલ ઇન્ફેક્શન્સ, સાઇટોમેગાલોવાયરસ, હર્પીસ સિમ્પ્લેક્સ વાયરસ. બેક્ટેરિયલ ઇન્ફેક્શન જે છે કે નહીં પ્રેઝન્ટ એ ચેક કરવાનું. ઇન્ટરવેન્શન્સ, ફર્સ્ટ પ્રોવાઇડ રેસ્પિરેટરી સપોર્ટ, then administer oxygen and respiratory treatment as prescribed, provide psychosocial support and support services as needed, maintain fluid and electrolyte balance, monitor for signs of infection and institute protective isolation precautions as necessary. ઇન્ફેક્શનની સાઇન્સ પ્રેઝન્ટ છે કે નહીં ચેક કરો એન્ડ જે પ્રોટેક્ટિવ આઇસોલેશન પ્રિકોશન છે એને ઇનિશિએટ કરવામાં આવશે જેટલા નેસેસરી હોય એટલા. પ્રિવેન્ટ ધ સ્પ્રેડ ઓફ ઇન્ફેક્શન, ઇનિશિએટ સ્ટાન્ડર્ડ એન્ડ અધર નેસેસરી પ્રિકોશન. જેટલા બી સ્ટાન્ડર્ડ પ્રિકોશન જે છે એને ઇનિશિએટ કરવામાં આવે ઓર બીજા જે નેસેસરી પ્રિકોશન્સ હોય, રેસ્પિરેટરી ઇન્ફેક્શન હોય ઓર ડ્રોપલેટ ઇન્ફેક્શન હોય તો એના બેઝ પરથી જેટલા બી નેસેસરી પ્રિકોશન્સ છે ઇનિશિએટ કરવામાં આવશે. Provide comfort as necessary, provide meticulous skin care, and provide adequate nutritional support as prescribed. Now, Kaposi's sarcoma,
Skin lesions that occur primarily in individual with a compromised immune system. જે કપોસિસ સાર્કોમા છે એડ્સ વાળા ક્લાયન્ટની અંદર પ્રેઝન્ટ હશે બીકોઝ કોમ્પ્રોમાઇઝ ઇમ્યુન સિસ્ટમ હશે તો એને સ્કિન લીઝન્સ ફોર્મ થશે સ્કિન લીઝન્સ જશે એ રેડ પર્પલી શેડ હશે એ લીઝન્સ જશે એ પ્રેઝન્ટ હશે સ્કિનની ઉપર અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ કપોસિસ સાર્કોમા ઇઝ અ સ્લો ગ્રોઈંગ ટ્યુમર that appears as raised oblong purplish reddish brown lesions may be tender or non-tender. Deposit sarcoma છે એ સ્લો ગ્રોઈંગ ટ્યુમર છે કે જે રેઝ અપિયર થાય સ્કિનની ઉપર જશે તમને લીઝન્સ હશે એ અપિયર થશે જે ઓબ્લોન્ગ્સ પર્પલીશ ઓર રેડિશ બ્રાઉન કલરનું લીઝન્સ હશે મે બી જે અપિયરન્સ છે જે લીઝન્સ છે ટેન્ડર હોય ઓર નોન ટેન્ડર હશે ઓર્ગન ઇન્વોલ્વમેન્ટ ઇન્ક્લુડ્સ ધ lymph nodes airways or lungs or any part of the gastrointestinal tract from the mouth to anus. કયા કયા ઓર્ગન ઇન્વોલ્વ થશે કેપોસિસ સાર્કોમા જે છે એમાં લિમ્ફ નોડ્સ ઇન્વોલ્વ થશે પ્લસ એરવેઝ ઓર લંગ્સ છે કોઈ બી જીઆઈ ટ્રેકનો પાર્ટ છે ફ્રોમ માઉથ ટુ એનસ કોઈ બી પાર્ટ જે છે એમાં ઇન્વોલ્વ થશે કેપોસિસ સાર્કોમા જે છે એમાં ઇન્ટરવેન્શન્સ maintain standard precautions, provide protective isolation if the immune system is depressed. Immune system depressed હોય તો protective isolation provide કરવામાં આવે. Prepare client for radiation therapy or chemotherapy as prescribed. Administer immunotherapy as prescribed to stabilize the immune system. Administer analgesics and provide comfort measures. Keep lesions clean and dressed to prevent infection. ઇમ્યુનોથેરાપી એઝ પર ધ પ્રિસ્ક્રિપ્શન પ્રોવાઈડ કરવામાં આવશે જેનાથી ઇમ્યુન સિસ્ટમ જે છે એને સ્ટેબિલાઇઝ કરી શકો અધરવાઇઝ ઓલરેડી ઇમ્યુન સિસ્ટમ ડાઉન જશે એના લીધે જે સાર્કોમા જે છે પ્રેઝન્ટ છે એન્ડ ફર્ધર જે છે ઇમ્યુન સિસ્ટમ ડાઉન જશે તો બીજા ઓપોર્ચ્યુનિસ્ટિક ઇન્ફેક્શન ઓર કોઈ બી નિયોપ્લાઝમ જે છે ફોર્મ થવાના ચાન્સીસ છે એટલા માટે ઇમ્યુનોથેરાપી એડમિનિસ્ટ્રેશન કરવામાં આવે એડમિનિસ્ટર્ડ એનાલ્જેસિક્સ એન્ડ પ્રોવાઇડ કમ્ફર્ટ મેઝર્સ કીપ લેઝન્સ ક્લીન એન્ડ ડ્રેસ ટુ prevent infections and administer antiviral medications as prescribed. Next point is post-transplantation immunodeficiency. It means that after transplantation, કોઈ બી organ transplantation થયું હોય એના પછી જે immunodeficiency હોય છે post-transplantation immunodeficiency. Secondary immunodeficiency is immunosuppression caused by therapeutic agents. The therapeutic agents છે એના લીધે immunosuppression થશે the secondary immunodeficiency કહેવાય. Client must take immunosuppressive agents for the rest of their lives post-transplantation to decrease rejection of the transplanted organ or tissue. Tissues જે છે એનું ટ્રાન્સપ્લાન્ટેશન થયું હોય જે બર્ન્સ વાળા ક્લાયન્ટ હોય એમાં ઓર ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટેશન થયું હોય કે કિડની ટ્રાન્સપ્લાન્ટેશન છે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટેશન છે કોઈ બી લીવર ટ્રાન્સપ્લાન્ટેશન છે કોઈ બી ટ્રાન્સપ્લાન્ટેશન પરફોર્મ થવું હોય તો એમાં રિજેક્શન જે છે એને ડિક્રીઝ કરવા માટે આપણે ઇમ્યુનોસપ્રેસિવ એજન્ટ્સ આપીએ છીએ કે જે ન્યૂ ઓર્ગન જે છે તમે અટેચ કરો છો તો ઇમ્યુન સિસ્ટમ જે છે જે ન્યૂ ઓર્ગન અટેચ હોય એની અગેન્સ્ટમાં એન્ટીબોડીઝ ફોર્મ કરશે એન્ડ રિજેક્શન જે છે એના સિમ્ટમ્સ અપિયર થશે તો એ જે સિમ્ટમ્સ છે એને રિલીફ કરવા માટે રિજેક્શન જે છે એને ડિક્રીઝ કરવા માટે પોસ્ટ ટ્રાન્સપ્લાન્ટેશન જે છે એમાં ક્લાયન્ટ જે છે એમને રેસ્ટ ઓફ ધ લાઈફ માટે ઇમ્યુનોસપ્રેસિવ એજન્ટ જે છે એ રિસીવ કરવા પડે સો એવા ક્લાયન્ટ જે છે એમાં પોસ્ટ ટ્રાન્સપ્લાન્ટેશન ઇમ્યુનોડેફિશિયન્સી પ્રેઝન્ટ હશે બીકોઝ ઓલરેડી ક્લાયન્ટ જે છે એ ઇમ્યુનોસપ્રેસિવ એજન્ટ જે છે એ લેતું હશે એના લીધે ઇમ્યુનોડેફિશિયન્સી હશે ડાયગ્નોસિસ એન્ડ મોનિટરિંગ ઓફ પોસ્ટ ટ્રાન્સપ્લાન્ટેશન ક્લાયન્ટ પોસ્ટ ટ્રાન્સપ્લાન્ટેશન ક્લાયન્ટ જે છે કઈ રીતે ડાયગ્નોસિસ પરફોર્મ કરવામાં આવે મોનિટરિંગ કઈ રીતે કરવાનું ચેક રિનલ એન્ડ હિપેટિક ફંક્શન રિનલ ફંક્શન ચેક કરવામાં આવે કિડનીઝ પ્રોપરલી ફંક્શન કરી લે છે કે નહીં ઓર લીવર ફંક્શનિંગ જે છે એ પ્રોપર છે કે નહીં ચેક કરો મોનિટર ધ કમ્પ્લીટ સેલ કાઉન્ટ વિથ ડિફરન્શિયલ ટુ ડિટરમાઇન સાઇન્સ ઓફ ઇન્ફેક્શન assess all body secretions periodically for blood high risk client કયા એવા ક્લાયન્ટ છે કે જેમાં પોસ્ટ ટ્રાન્સપ્લાન્ટેશન જે છે any immunodeficiency થવાના ચાન્સીસ છે clients with history of malignancy or pre-malignancy have an increased susceptibility to malignancy if immunosuppressed જે ક્લાયન્ટ જે છે કે જેમાં હિસ્ટ્રી ઓફ મેલિગ્નન્સી હોય કે ઓલરેડી જે છે કોઈ ટ્યુમર હોય મેલિગ્નન્ટ ટ્યુમરની હિસ્ટ્રી હોય પ્રી મેલિગ્નન્સી હોય
કે જેનાથી સસેપ્ટિબિલિટી જે છે મેલિગ્નન્સીથી ઇન્ક્રીઝ થઈ જાય ઓર ઇમ્યુનોસપ્રેસ હોય એવા હાઈ રિસ્ક ક્લાયન્ટ્સ આવશે. Clients with recent infection or exposure to tuberculosis, herpes zoster, or chickenpox have a high risk for severe generalized disease when on immunosuppressive agents. કોઈ રિસેન્ટ ઇન્ફેક્શન હોય ઓર ટ્યુબરક્લોસિસથી એક્સપોઝ થયા હોય, herpes zoster, chickenpox જે છે એનાથી એક્સપોઝ થયા હોય તેવા ક્લાયન્ટ્સની અંદર ઇમ્યુનોસપ્રેસિવ એજન્ટ્સ આપતા હોય એટલે એ ક્લાયન્ટ જે છે એ ઇમ્યુનોડેફિશિયન્સી માટે હાઈ રિસ્ક ક્લાયન્ટ્સ હશે. Assessment findings: assess for signs of opportunistic infections, assess nutritional status, assess for signs of rejection. Assessment findings છે તો સેકન્ડરી ઇમ્યુનોડેફિશિયન્સી ઓર પોસ્ટ ટ્રાન્સપ્લાન્ટેશન ઇમ્યુનોડેફિશિયન્સી જે છે એને કઈ રીતે આઈડેન્ટિફાઈ કરાય. ઓપોર્ચ્યુનિસ્ટિક ઇન્ફેક્શન છે એના સાઇન્સ પ્રેઝન્ટ છે કે નહીં ચેક કરો. દેન ન્યુટ્રિશનલ સ્ટેટસ જે છે એ મોનિટર કરવામાં આવે. એન્ડ રિજેક્શન માટેની સાયન્સ છે કે નહીં ચેક કરો. સાયન્સ વિલ ડિપેન્ડ ઓન ઓર્ગન્સ ઓર ટીશ્યુ ટ્રાન્સપ્લાન્ટ, કઈ ટીશ્યુ ટ્રાન્સપ્લાન્ટેશન થયું છે ઓર કયું ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટેશન થયું છે એના પર ડિપેન્ડ કરે છે કે કયા કયા રિજેક્શનના સાઇન્સ પ્રેઝન્ટ હશે. સો અસેસમેન્ટ ફાઇન્ડિંગની અંદર શું અસેસ કરશો? ફર્સ્ટ ઇઝ અસેસ ફોર સાઇન્સ ઓફ ઓપોર્ચ્યુનિસ્ટિક ઇન્ફેક્શન, અસેસ ન્યુટ્રિશનલ સ્ટેટસ, assess for infection, signs of rejection. Interventions for post-transplantation immunodeficiency. Firstly, strict aseptic technique is necessary. Maintain strict aseptic technique. Provide testing regarding asepsis and signs of infection and rejection. Client જે છે એમના ફેમિલી મેમ્બર્સ જે છે એમને ટીચિંગ પ્રોવાઈડ કરવાનું કે જેમાં અસેપ્સિસ જે છે ને કઈ રીતે મેન્ટેન રાખવાનું, પ્લસ સાઇન્સ ઓફ ઇન્ફેક્શન એન્ડ રિજેક્શન કયા કયા છે. Institute protective isolation precautions are as necessary. જે પ્રોટેક્ટિવ આઇસોલેશન પ્રિકોશન્સ હશે એને ઇનિશિએટ કરવામાં આવે. પ્રોવાઇડ સાયકોસોશિયલ સપોર્ટ એઝ નીડેડ એન્ડ પ્રોવાઇડ ક્લાયન્ટ ટીચિંગ અબાઉટ ઇમ્યુનોસપ્રેસન્ટ્સ. ઇમ્યુનોસપ્રેશન્ટ્સ જે છે જે થ્રુ આઉટ ધ લાઈફ રેસ્ટ ઓફ ધ લાઈફ માટે એમને કમ્પલસરી રીતે છે એડમિનિસ્ટ્રેશન થશે ઇમ્યુનોસપ્રેશન જે છે એનું. તો એના રિગાર્ડિંગ ટીચિંગ જે છે ક્લાયન્ટને પ્રોવાઇડ કરવામાં આવે. 2 મિનિટ્સનો બ્રેક લઈએ. દેન આફ્ટર જશે કન્ટિન્યુ કરીએ. ટેક બ્રેક ફોર 2 મિનિટ્સ. ઓકે, સો જેટલો બી ઇમ્યુન પ્રોબ્લેમ્સ જે છે અહીંયા ફિનિશ થાય છે. જે એઇડ્સ જે છે એનો લાસ્ટ પોઈન્ટ હતો ઇન પોસ્ટ ટ્રાન્સપ્લાન્ટેશન ઇમ્યુનોડેફિશિયન્સી. નેક્સ્ટ જે છે ઇમ્યુન મેડિકેશન્સ. હ્યુમન ઇમ્યુનોડેફિશિયન્સી વાયરસ એન્ડ એક્વાયર્ડ ઇમ્યુનોડેફિશિયન્સી સિન્ડ્રોમ HIV એઇડ્સ જે છે સો એના માટે કઈ કઈ મેડિકેશન્સ યુઝ થાય. મેડિકેશન્સ ઇન્ક્લુડ ન્યુક્લિયોટાઇડ રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેડ ઇન્હિબિટર્સ, NRTIs, non-nucleoside reverse transcripted inhibitor, protease inhibitors and fusion inhibitors. આવું જે ફર્સ્ટ જે છે HIV વાયરસ જે છે એની લાઈફ સાયકલ આપણે જોઈ હતી. એની અંદર જે છે કે જે ન્યુક્લિયોસાઇડ જે છે એનું ટ્રાન્સક્રિપ્ટેઝ થતું હતું. ઇટ મીન્સ કે DNA ટ્રાન્સક્રિપ્ટેઝ થતું હતું. એ જે ટ્રાન્સક્રિપ્ટેઝ જે છે એનું રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ જે છે એનું ઇન્હિબિશન થઈ શકે છે. તો એના માટેની મેડિકેશન્સ પ્રોવાઈડ કરવામાં આવે. પ્રોટીએઝ ઇન્હિબિટર્સ જે છે એના માટેની મેડિકેશન પ્રોવાઈડ થાય કે જે પ્રોટીન મોડિફિકેશન થયું હતું. એ પ્રોટીન મોડિફિકેશન જે છે લાઈફ સાયકલમાં એનું ઇન્હિબિટ કરવા માટે મેડિકેશન્સ પ્રોવાઈડ કરવામાં આવે. એન્ડ ફ્યુઝન ઇન્હિબિટર્સ કે જે ફ્યુઝન થતું હતું સ્ટાર્ટિંગ જે સ્ટેજ હતો પહેલો જ કે જેમાં ફ્યુઝન થતું હતું એને ઇન્હિબિટ કરવા માટે મેડિકેશન્સ પ્રોવાઈડ કરવામાં આવે. સો મેડિકેશન્સ ઇન્ક્લુડ ન્યુક્લિયોટાઇડ રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેડ ઇન્હિબિટર્સ NRTIs, non-nucleoside reverse transcripted inhibitors NNRTIs, protease inhibitors PIs and fusion inhibitors. NRTIs and NNRTIs work by inhibiting the activity of reverse transcripted. જે રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેડ છે DNA ની તો એ જે એક્ટિવિટી જે છે એને ઇનિબિટ કરશે. Then PIs work for by interfering with the activity of enzyme protease. Fusion inhibitors work by inhibiting the binding of HIV to cell. જે HIV જે છે
એ સેલની સાથે બાઇન્ડ થતું હતું, તો એ જે બાઇન્ડિંગ જે છે એને ઇનિબિટ કરશે. ફ્યુઝન ઇનિબિટર્સ જે છે. Standard treatment consists of using 3 or 4 medications in regimens known as highly active antiretroviral therapy. HART જે છે જેને આપણે કહી શકીએ શોર્ટમાં. સો સ્ટાન્ડર્ડ ટ્રીટમેન્ટ જે છે એમાં 3 or 4 મેડિકેશનનો રેજિમેન યુઝ થાય છે, which is known as highly active antiretroviral therapy. HART, highly active antiretroviral therapy. This therapy is not curative but can delay or reverse loss of immune function, preserve health and prolong life. થેરાપી જે છે ક્યોરેટિવ નથી, ડિઝીઝને ક્યોર નહીં કરે, બટ જે ઇમ્યુન ફંક્શન જે છે જે લોસ થઈ રહ્યું છે તો એને રિવર્સ કરે ઓર એને ડિલે કરી શકે છે. હેલ્થ પ્રિઝર્વેશન ઓર પ્રોલોંગ લાઈફ જે છે એ થેરાપી જે છે એના થ્રુ મળી શકે છે. Other medications include those that are used to treat complications or opportunistic infections that develop. અધર મેડિકેશન જે છે જે એન્ટીરિટ્રોવાયરલ થેરાપી જે છે એના સિવાયની બીજી કઈ મેડિકેશન્સ યુઝ થાય તો જે કોમ્પ્લિકેશન્સ હતી એને ટ્રીટ કરવા માટે, પ્લસ ઓપોર્ચ્યુનિસ્ટિક ઇન્ફેક્શન્સ જે છે એની ટ્રીટમેન્ટ માટે બીજી મેડિકેશન્સ જે છે એ યુઝ થાય. ન્યુક્લિયોસાઇડ, ન્યુક્લિયોટાઇડ, રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેડ ઇન્હિબિટર્સ NRTIs. Abacavir can cause nausea. Monitor for hypersensitivity reaction including fever, nausea, vomiting, diarrhea, lethargy, malaise, sore throat, shortness of breath, cough and rash. જે NRTIs જે છે એમાં મેડિકેશન્સ જે છે એબેકાવિર જેનો યુઝ થાય. મે બી મેડિકેશનના લીધે નોઝિયા થાય, એની હાઇપરસેન્સિટિવિટી રિએક્શન હોય, ઓર ફીવર થવાના ચાન્સીસ છે, નોઝિયા, વોમિટિંગ, સાઇડ ઇફેક્ટ્સ છે એમાં લેથાર્જી, મેલેસ, sore throat, shortness of breath, cough and rash. Second medication, abacavir or lamivudine. In addition to the effects that can occur from abacavir and lamivudine, hypersensitivity reactions, lactic acidosis and severe hepatomegaly can occur. Medication જે છે એને liver જે છે એનું enlargement હોવાના chances છે, side effects જે છે એમાં lactic acidosis or hypersensitivity reaction હોય. Tiranosine can cause nausea, diarrhea, peripheral neuropathy, hepatotoxicity and pancreatitis. Emtricitabine can cause headache, diarrhea, nausea, rash, hyperpigmentation of the palms and soles, lactic acidosis and severe hepatomegaly. Tenofovir and amitriptyline જે છે બંને કોમ્બિનેશનમાં યુઝ થાય. તો in addition to the effects that can occur from amitriptyline and tenofovir, lactic acidosis and severe hepatomegaly can occur. Lamivudine causes nausea and nasal congestion. Limivudine and zidovudine. Zidovudine is the most important medication. Mostly જે છે જે medication use થાય છે એમાં antiretroviral therapy ની અંદર zidovudine is important medication, can cause anemia and neutropenia, lactic acidosis with hepatomegaly. Lamivudine, zidovudine, abacavir ત્રણેયનું combination હોય. In addition to the effect that can occur from lamivudine, zidovudine and abacavir, hypersensitivity reactions, anemia, neutropenia, lactic acidosis and severe hepatomegaly can occur. Stavudine can cause peripheral neuropathy and pancreatitis. Tenofovir can cause nausea and vomiting. Zidovudine can cause nausea, vomiting, anemia, leukopenia, myopathy, fatigue and headache. Zidovudine is important medication. So zidovudine just યાદ રાખજો, ચલા પાછળ ઉડીન આવે તો એ એન્ટીરિટ્રોવાયરલ થેરાપીમાં યુઝ થાય. And it's a nucleoside, nucleotide. Reverse transcripted inhibitors છે. Non-nucleoside reverse transcripted inhibitors and NRTIs. Telavirdine can cause rash, liver function changes and pruritus. Doravirine can cause dizziness, fatigue and headache, rash, GI disturbances, abnormal dreams. Efavirenz can cause rash, dizziness, confusion, difficulty concentrating, abnormal dreams and encephalopathy. Etravirine can cause rash, GI disturbances, headache, hypertension and peripheral neuropathy. Nevirapine
is important medication. નેવિરાપિન જે છે આવી મેડિકેશન્સ છે કે તમે જ્યારે બી કોઈ ક્વેશ્ચન કેવું સોલ્વ કરશો તો એનું નેમ જે છે એની અંદર આવશે. સો નેવિરાપિન જે છે એ યુઝ થતી મેડિકેશન છે જે NNRTIs જે છે એના ક્લાસિફિકેશનમાં. નેવિરાપિન કેન કોઝ રેશ, Stevens Johnson syndrome, hepatitis, and increased transaminase levels. Rilpivirine can cause headache, nausea, stomach pain, rash, dizziness, and feelings of sleepiness during the daytime. જે NRTIs હતી કે જે જે બી ન્યુક્લિયોટાઇડ રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેડ ઇન્હિબિટર્સ છે એમાં ઝિરોવિડિન ઇઝ ઇમ્પોર્ટન્ટ મેડિકેશન. ઇન NNRTIs નેવેરાપિન ઇઝ ઇમ્પોર્ટન્ટ મેડિકેશન. નેક્સ્ટ જે મેડિકેશન્સ છે એન્ટીરિટ્રોવાયરલ થેરાપીની અંદર પ્રોટીએઝ ઇન્હિબિટર્સ PIs. Atazanavir can cause nausea, headache, infection, vomiting, diarrhea, drowsiness, insomnia, fever, hyperglycemia, hyperlipidemia, and increased bleeding in client with hemophilia. Darunavir can cause diarrhea, nausea, vomiting, heartburn, stomach pain, headache, rash, changes in the shape and location of body fat. Fosamaprevir can cause nausea, vomiting, headache, altered taste sensation, perioral paresthesias, rashes, and altered liver function. Indinavir can cause nausea, diarrhea, hyperbilirubinemia, nephritis, and kidney stones. Lopinavir or ritonavir can cause nausea, diarrhea, altered taste sensation, circummoral paresthesias, and hepatitis. Nelfenavir can cause nausea, flatulence, and diarrhea. Ritonavir can cause nausea, vomiting, diarrhea, altered taste sensation, circummoral paresthesias, hepatitis, increased triglyceride level. Sequinavir can cause nausea, diarrhea, photosensitivity, and headache. And lastly, taprenavir, hepatotoxicity, liver damage, can also cause nausea, vomiting, diarrhea, headache, and fatigue. Next is integrase inhibitors. કે જે ઇન્ટિગ્રેશન થતું હતું જે 7th જે સ્ટેપ હતો એટલે પ્રોસેસની અંદર આખું લાઈફ સાયકલની અંદર ઇન્ટિગ્રેશન હતું તો ઇન્ટિગ્રેશન જે છે એને ઇન્હિબિટ કરવા માટે ઇન્ટિગ્રેસ ઇન્હિબિટર્સ પ્રોવાઈડ કરવામાં આવે. Stops HIV replication and is used in combination with other antiretroviral medication. Can cause nausea, diarrhea, fatigue, headache, and itching, hypersensitivity, and liver problems. Fusion inhibitors, enfuvirtide can cause skin irritation at injection site, fatigue, nausea, insomnia, and peripheral neuropathy. Chemokine receptor 5 CCR5 antagonist Maraviroc just જેનો use થાય binds with chemokine receptor 5 and blocks viral entry. So viral entry જશે એને જ block કરી દેશે. Can cause dizziness, pyrexia, cough, rash, abdominal pain, musculoskeletal symptoms, and upper respiratory tract infections, liver injury, and cardiovascular events have occurred in some clients. Anti-inflammatory and anti-infective medications used to treat opportunistic infections such as pneumocystis, chirovesi, pneumonia, toxoplasma encephalitis is treated with sulfamethoxazole and trimethoprim. જે એન્ટી ઇન્ફ્લામેટરી મેડિકેશન છે એન્ટી ઇન્ફેક્ટિવ મેડિકેશન છે કે જે ઓપોર્ચ્યુનિસ્ટિક ઇન્ફેક્શન્સ થાય છે એને ટ્રીટ કરવા માટે યુઝ થાય છે. એન્ટીફંગલ મેડિકેશન યુઝ ટુ ટ્રીટ કેન્ડિડિયાસિસ એન્ડ ક્રિપ્ટોકોકલ meningitis. Antiviral medications used to treat cytomegalovirus retinitis, herpes simplex, and varicella zoster. The client with HIV or AIDS is at high risk for development of opportunistic infection. HIV AIDS હોય એટલે કે વાયરસ છે એનું ઇન્ફેક્શન હોય ઓર એઇડ્સ હોય બંને કન્ડિશન એવી છે કે જેમાં ઓપોર્ચ્યુનિસ્ટિક ઇન્ફેક્શન થવાના હાઈ રિસ્ક હશે ક્લાયન્ટમાં. ક્લાયન્ટ જે છે એમને ઇન્ફેક્શન માટે ઓલવેઝ મોનિટર કરવામાં આવે. ક્લાયન્ટ વિથ HIV or AIDS is at high risk for development of
opportunistic infections. Next is immunosuppressants. Immunosuppressants are used for transplant recipients to prevent organ or tissue rejection and to treat autoimmune disorders such as systemic lupus erythematosus. SLE હતું જે ઇમ્યુન પ્રોબ્લેમ્સ છે એમાં સિસ્ટમિક લ્યુપસ એરિથમેટસ છે કે જેમાં ઇન્ફ્લામેશન થવાના ચાન્સીસ છે એન્ડ રેડનેસ છે એન્ડ એરિથમા જે છે એ ફોર્મ થાય છે તો જે ઓટોઇમ્યુન ડિસઓર્ડર્સ હોય છે ઓટોઇમ્યુન ડિસઓર્ડર્સ છે એને ટ્રીટ કરવા માટે ઇમ્યુનોસપ્રેશન યુઝ થાય પ્લસ જે ટ્રાન્સપ્લાન્ટેશન વાળા ક્લાયન્ટ હોય તો એવા ક્લાયન્ટ્સની અંદર ઇમ્યુનોસપ્રેશન્સ યુઝ થાય સાયક્લોસ્પોરિન immunosuppressants છે એમાં first is cyclosporin used for prevention of rejection following allogenic organ transplantation. Allogenic organ transplantation હોય તો એવા ક્લાયન્ટ્સની અંદર જે રિજેક્શન જે છે એના પ્રિવેન્શન માટે સાયક્લોસ્પોરિન યુઝ થાય usually administered with glucocorticoid and another immunosuppressant. The most common adverse effects are nephrotoxicity, infection, hypertension, and hirsutism. સાયક્લોસ્પોરિન જે જનરલી એલોજેનિક ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટેશન પરફોર્મ થયું હોય તો એવા ક્લાયન્ટ્સમાં સાયક્લોસ્પોરિન યુઝ થાય Tacrolimus used for prevention of rejection following liver or kidney transplantation. Tacrolimus જે છે ક્યારે યુઝ થાય જો કિડની ટ્રાન્સપ્લાન્ટેશન પરફોર્મ થયું હોય liver transplantation વાળા ક્લાયન્ટની અંદર rejection prevention માટે યુઝ થાય adverse effects include nephrotoxicity, neurotoxicity, gastrointestinal effects, hypertension, hyperkalemia, hyperglycemia, hirsutism, and gum hyperplasia. Azathioprine, generally used with renal transplant recipients. Renal transplantation performed by clients in there. Azathioprine use can cause neutropenia and thrombocytopenia. Neutrophils count the decrease or thrombocytopenia means platelet count decrease the azathioprine the channel. Cyclophosphamides used for its immunosuppressant action to treat autoimmune disorders. Autoimmune disorders જે છે કે જેવા પર્સન કે જેની ઇમ્યુન સિસ્ટમ જે છે એની ઓન બોડી પર અટેક કરી રહી છે એના લીધે ઓટોઇમ્યુન ડિસઓર્ડર્સ થાય એ ક્લાયન્ટ્સ માટે સાયક્લોફોસ્ફેમાઇડ યુઝ થાય ઇમ્યુનોસપ્રેશન એક્શન જે છે એના લીધે કેન કોઝ ન્યુટ્રોપેનિયા એન્ડ હેમરેજિક સિસ્ટાઇટિસ. Methotrexate used for its immunosuppression action to treat autoimmune disorders, can cause hepatic fibrosis and cirrhosis, bone marrow suppression, ulcerative stomatitis, and renal damage. Mycophenolate mofetil and mycophenolic acid used to prevent rejection following kidney, heart, and liver transplantation can cause diarrhea, vomiting, neutropenia, and sepsis. Increases the risk for infection and malignancy, especially lymphomas जैसे थवाना chances है जो mycophenolate mofetil और mycophenolic acid use થાય તો basiliximab used to prevent rejection following kidney transplantation can cause severe acute hypersensitivity reactions including anaphylaxis. Lymphocyte immunoglobulin, anti-thymocyte globulin, muromonab CD3 used to prevent rejection following kidney, liver, heart, and bone marrow transplantation. Side and adverse effects include fever, chills, leukopenia, and skin reactions can cause anaphylactoid reactions. Sirolimus used to prevent renal transplant rejection increases the risk of infection, raises cholesterol and triglyceride levels, can cause renal injury, can cause rash, acne, anemia, thrombocytopenia, joint pain, diarrhea, and hypokalemia. Everolimus can cause mouth sores, infection, swelling, and edema. Monitor the client taking an immunosuppression closely for signs of infection. એવા clients કે જેમાં immunosuppressions use થતા હોય તેમને closely monitor કરવામાં આવે. Signs of infection છે કે નહીં એ check કરવા માટે. ઓકે અહીંયાથી જે છે કાલથી કન્ટિન્યુ કરશું એન્ટીમાઇક્રોબિયલ્સ છે ત્યાંથી. ઇફ કોઈ ડાઉટ કોઈ ક્વેશ્ચન ના હોય તો યુ ગાઈઝ કેન લીવ નાઉ. થેન્ક યુ.
થેન્ક યુ મેમ.